જમાનો બદલાઈ ગયો છે, માણસમાં ખર્ચા બચાવવાની નહીં કમાણી વધારવાની આવડત હોવી જોઈએ. તું શાંતિ રાખ, આજે ડ્રામા જુએ છે એ બધા બૈરાઓને પણ તું બગાડીશ. જાત જાતના સપના દેખાડ્યા હતા, દર વર્ષે દાગીના લઈશું, આપણે ફરવા જઈશું, લઈ ગયા છો કે? અરે વાહ, લઈ ગયા છો એટલે શું? ગયા વર્ષે તો ભરૂચ ગયા હતા. શું ભરૂચ? લે ભૂલી ગઈ તું? ટ્રેનમાં 20 રૂપિયાની સિંગ અપાવી હતી અને આખા ડબ્બામાં ફોતરા ઉડાડ્યા. સાલી બે ફોતરા મારી આંખમાં ગયા, હું ભરૂચ ને બદલે વલસાડ ઉતરી ગયો તારે લીધે. બહુ સારું, જાણે બહુ દૂર ગયા હોય. અરે પણ દૂર એટલે શું? માણસ ને કામ હોય ત્યાં જાય કે અમસ્તો અમસ્તો આગળ નીકળી જાય. મારા ભાણિયાના લગ્ન ભરૂચ હતા તો તને શું ભટિંડા લઈ જાવ? બેસી જાવ, આ તો બેઠા છીએ જાને ત્રાસ છે ત્રાસ. અરે ભાઈ ત્રાસ, હે રામ. અરે કડકડતી નોટ જેવો પુરુષ પરચુરણ જેવો થઈ જાય. અરે એ તો જેવો પુરુષ, હોશિયાર પુરુષ જ સારો વર બની શકે છે. ડોબી, હોશિયાર પુરુષો પરણતા જ નથી. રેવા દો ને, આ લગન પહેલા તો કેવા લટુડા વેડા કરતા હતા. જો અલકા, હું તને રાણીની જેમ રાખીશ. આ તો રાખીશ, પહેલા મને રાજા તો બનવા દે. તું ભારે ઉતાવળી, યુ બી રીઝનેબલ. ઓ તમે આખી જિંદગી ગુલામ જ રહેવાના, આ પરણ્યાને ત્યારથી એક જ રેકોર્ડ વગાડો છો. અલકા ખર્ચા ઓછા કર, ખર્ચા ઓછા કર. એ રાત્રે ઊંઘમાં બબડો છો. દિવસે તું બોલવા નથી દેતી એટલે. અરે યાર, બગાસું ખાવા મોડું ખોલું તો ચૂપ થઈ જાવ, એકદમ મોડું બંધ કરી દો. અરે પણ માણસને બગાસું તો ખાવા દે, 7 વર્ષથી બગાસું નથી ખાધું. ઓ જમાનો બદલાઈ ગયો છે, માણસમાં ખર્ચા બચાવવાની નહીં કમાણી વધારવાની આવડત હોવી જોઈએ. પણ હવે છોડો સાહેબ, હવે ફરિયાદ કરીને શું ફાયદો? લગ્નને 7 વર્ષ પૂરા થયા, લગભગ ફિલોસોફર જેવો બની ગયો છું. આપણો નિત્યક્રમ છે સવારે વટથી ઉઠવાનું, વટથી આ ખુરશીમાં બેસી જવાનું, બૈરીની અડફેટમાં આવવાનું જ નહીં. આજકાલ તો બેઠો બેઠો શાયરીઓ લખું છું. આજે જ એક શાયરી લખી તમને સંભળાવો કે લગ્નમાં ચાંદલાના નામે ફાળો કરી લીધો, પણ હાથે કરીને જીવનમાં હોબાળો કરી લીધો. 7 વર્ષે મને ગધેડાને જ્ઞાન થયું, મેં પરણીને કોઈ કાંદા કાઢ્યા નથી. ભાઈ તમે તમારું જાણો, તમને પહેલા મારા જ પ્રોબ્લેમ કહી દઉં. આ આ આ મારી બૈરી છે ને અલકા, તમે નહીં માનો, હમણાં 2 મહિના પહેલા પગાર વધારો મળ્યો, એટલો ખુશ થઈને ઘરે આવ્યો. મેં કહું, ડાર્લિંગ, બોસે 2000 રૂપિયા વધારી આપ્યા, એવું મોડું ચડાવ્યું. હવે 2000 રૂપિયામાં તમને શું વધારો મળ્યો? બાજુવાળા નવીનભાઈને જુઓ કેટલું કમાય છે. એટલે પણ તો સાલી નવીનને પરણવું, તું જાને યાર, તું વરને ઉતારી કેમ પાડવો ને, એમાં એની માસ્ટરી છે. આઈ ટેલ યુ સાહેબ, વાઇફ એટલે ઇન્ટરનેટ વાયરસ. શું છે? તમારી લાઈફમાં એન્ટર થાય, તમારા ખિસ્સાઓનું સ્કેનિંગ કરે, પોતાના પ્રોબ્લેમ ડાઉનલોડ કરે, આપણી ખુશીઓને ડિલીટ કરે અને છેલ્લે સાલી લાઈફને હેંગ કરી નાખે. આઈ સ્વેર. ભાઈ હું જ છું અરવિંદ, અરવિંદ વખારિયા. હમણાં જે મારા નામની બૂમો પાડતી પાડતી અંદર ગઈ, એ છે અલકા, માય વાઇફ. જોકે ખ્યાલ આવી જ ગયો છે વાઇફ છે, કારણ કે વરને નોકરની જેમ માત્ર બૈરી જ બોલાવી શકે, બરાબર ને? અરે ત્રાસ છે ત્રાસ, સવાર પડે ને શરૂ થઈ જાય, અરવિંદ ઊભા થાવ, અરવિંદ બેસી જાઓ, અરવિંદ પોતા મારો. એની માને લાઈફ ગઈ પોતા મારવામાં. યાર ભૈયા, તમને કહી દઉં, આ દોડીને સંતાઈ એટલા માટે ગયો તો કે નાટકની શરૂઆત હસબન્ડ વાઈફના ઝઘડાથી ન થાય. પણ મને એ પણ ખબર છે સાહેબ, તમે ઓછે ઓછે અહીંયા એ જોવા જ બેઠા છો. ભાઈ ગુજરાતીઓની ખાસિયત છે, બીજાના સંસારના ભવાડા જોવા મળે એટલે રાજી રાજી. આ મળશે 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 સાહેબ, ભવાડા જોવા મળશે. ઉમ્મીદ સે દુ ગુના મિલેગા જાઓ. અરે પણ તો હોઠ સીધા રાખ લે, માં રાજુ રાજુ કરવાની શું જરૂર? જે કોઈ તરત કરી નાખે, કરી નાખશે, મારું જ કરી નાખશે. તમને ખબર છે આજે ટેલર પાસેથી મારું બ્લાઉઝ પણ લઈ આવ્યો. હવે હાથ થાય છે મંજુ, રસ્તે રખડતા અજાણ્યા માણસ પાસે તું તારા. ઉભા થાવ, રાજુની નવી રચનાઓ છે. એની જાતને રાજુની રચનાઓ, રામખોર કવિતાઓ લખે છે. શું લખે?
તમારી હવેલી નો હું ઓટલો છું. આજો આમ હવેલી અને પછી ઓટલો, એ અમને બધી ખબર છે. સિગરેટ ના ઠૂઠા શોધો છો ને, નહીં મળે એને છોડી દીધી. મે સમ આપ્યા ને એટલે. સમ? તે એક સેલ્સમેન ને તારા સમ આપ્યા? શું છે ને, આમ પાસે આવે ને તો મોઢામાંથી કોન્સ્ટન્ટ વાસ આવે. આ તો આવે જ ને, 24 કલાક સિગરેટ પણ પાસે આવે જ. શું કામ? અરે તબિયત બગડે ઈ છું તું. સલી તને મારી તબિયત ની ચિંતા નથી. આજે આજે પાછો શું કામ આવ્યો? નળ રિપેર કરવા. ભાઈ આ તારો રાજુ કેટલા ધંધા કરે છે, હે? મોબાઈલ વેચે, નળ રિપેર, એટલે શું પ્લમ્બર પણ છે? ઓલરાઉન્ડર છે. ઓ ઓલરાઉન્ડર રાજુ. શું રાજુ? અરે પણ તો હોઠ સીધા રાખ લે માં. રાજુ રાજુ કરવાની શું જરૂર? જે કોઈ તરત કરી નાખે કરી નાખશે, મારું જ કરી નાખશે. આવી ગયા. બાર નિકળ રાજુ, બાર નિકળ. તમે છો? તમે કોની રાહ જોતા હતા? રિલાયન્સ જીઓ ની? જીઓ? હે તો સવા કિયો. ટિકા ટિકા કા ટિકા ડેંકા ટિકા. એની માને પકડા તો નથી આ હરામખોર? 3 દિવસ થી કોલેજ માં હાફ ડે લઈને આવું છું, સલા ને ખબર કેવી રીતે પડી જાય છે. થકી ગયો બાપા, શું કરવું સમજાતું નથી. ચાલો ભાઈ કામે વળગો. શું સલી લાઈફ છે જુઓ, થાક્યા પાક્યા ઘરે આવીને સૌથી પહેલું કામ શું? તો કે સિગરેટ ના ઠૂઠા શોધવાના. કૂતરા જેવી જિંદગી થઈ ગઈ છે. લોકો કહે છે કે કુવારો પુરુષ કૂતરાની જેમ મરે છે, અરે પણ પરણેલો કૂતરાની જેમ જીવે છે, એનું શું? સલીએ ઝાડુ માર્યું લાગે છે. આજે એક ઠૂઠું મળી જાય ને સીધી કોર્ટમાં ઘસડી જઈશ. એક ઠૂઠું મળવું જોઈએ એની. શું કરો છો? યોગાસન. સિગરેટ ના ઠૂઠા શોધો છો ને, નહીં મળે એને છોડી દીધી. અરવિંદ, અરવિંદ, કોણ કોણ બૂમો પાડે સવાર નપોર માં? અરવિંદ, આ ગીઝર કેમ નથી ચાલતું? એ ભગવાન, લાઈફ માં બધું ઊંધું થાય છે. ગીઝર ગરમ નથી થતું ને આ સાલી રોજ ગરમ થાય છે. અરવિંદ, મરી ગયા. ભગવાન, આટલી વારમાં ક્યાં જતા રહ્યા? પસારો કરી મૂક્યો છે ઘરમાં, ત્રાસી ગઈ છું આ માણસ થી, લોહી પી ગયા છે મારું. અરવિંદ, પડી સવાર પડી એની માને. અલ્યા ભાઈ, તમને હસવું આવે છે પણ મારી હવા બંધ થઈ જાય છે ખરેખર. સાલું સવાર પડે ને શરીરમાં ધ્રુજારી છૂટી જાય. અરવિંદ, અરવિંદ. રાજુ જોહર. અરે શું મને ટોપીઓ પહેરાવે તું? ક્યારેક રાજુ ને ક્યારેક રાજુ જોહર. તું શું મને બેવકૂફ સમજે છે? મોઢા પર હા કઈ રીતે પાડું? મને બધું સમજાય છે. સોનિયા અહીંયા રેવા આવી એટલે તે ફોન કરીને તારા સેલ્સમેન ને ઘુસાડ્યો. ઇટ્સ નોટ લાઈક ધેટ. એક કામ કરો, બકુલા સાથે વાત કરી લો એટલે બધી મગજમારી પૂરી થાય. એ પૂરી ને રોટલો. એ માશા, એ મને જમવામાં છે ને રોટલો બહુ ભાવે. એ માસી, હું શું કહું છું, એ જમવાને વાર હોય ને તો એક કપ ગરમા ગરમ ચા પીવડાવી દો ને. શ્યોર. એ ચામાં મસાલો નાખું? મસાલો નહીં, ચામાં તમારો પ્રેમ ભેળવો ને કેસરો પડી જાય. કેમ
પગ પર ઉભો રહેવાનો કંટાળો આવ્યો. એ ભગવાન, થાકી ગઈ ભાઈ, આ વજન ઉચકીને અમાર તો બાવડા દુખી ગયા. બાવડા દુખી ગયા? પહેલવાન જેવી છે ને બાવડા દુખી ગયા. અરે પણ તો તારે મજૂર કરી લેવો તો. હું તમારી રાહ જોતી હતી. આ મજૂરો પણ હું એવા મવાલી થઈ ગયા છે. એકને કીધું પહેલા ઉચકી લે ને 10 રૂપિયા આપીશ, તો મને ઉચકવા ગયો. વોટ? તને ઉચકવા? કોણ તો એ માણસ? કોણ મને બતાવ. ભગવાન